કેમ છો વિદ્યાર્થી મિત્રો? ગુડ મોર્નિંગ. આપણે ધોરણ 8 સંસ્કૃતમાં પ્રથમ સત્રના અંત તરફ જઈ રહ્યા છે, ત્યારે છેલ્લો પાઠ 9મો પાઠ ભાષા સત્તા, જેના ફોટા મેં તમને 2 વાર સેન્ડ કરેલા છે, બરાબર. એ ફોટા મુદ્દા પ્રમાણે તમારે તમારા ચોપડામાં લખવાના રહેશે. આપણે ભાષા સત્તાનો પાઠ પાઠ્યપુસ્તક દ્વારા સમજીશું. મેં જે તમને ફોટા મોકલ્યા છે એ ડિટેલમાં આપેલા છે, જેની સમજ તમે વિડીયોમાં કદાચ ના મેળવી શકો તો તમે એને વાંચીને પણ મેળવી શકશો, બરાબર. ભાષા સચતા એટલે વ્યાકરણ. કઈ રીતે સંસ્કૃતમાં પાઠમાં વાક્ય બને છે એ વ્યાકરણ આપણે ભણવાનું છે. સંસ્કૃત ભાષાના અભ્યાસ માટે કેટલીક સમજ વિકસાવવા અહીં પ્રયાસ કરીએ. પ્રવૃત્તિ 1 કે બંને હોઠ એકબીજાને અડે નહીં એ રીતે આપેલું શબ્દોનું વાંચન કરો. મનોજ, પઠતી, ભારતમ, ફલમ, બભુવ. વાંચતા હોઠ અડતા નથી. જીભ દાંતને અડે નહીં તે રીતે નીચે આપેલા શબ્દોનું વાંચન કરો. જીભ દાંતને અડવી જોઈએ નહીં. તત્પરઃ, બરાબર, અડે છે ને. તત્પરઃ, દદાતિ, ધનમ, પંથા. શબ્દોનું વાંચન કરી શકાયું નહીં ને. મનોજ, મ બોલીએ. પ, ફ, બ, ભ, મ. જો પ, ફ, બ, ભ અને મ આ ઓષ્ઠ્ય વર્ણો છે. 2 હોઠ વગર બોલાય નહીં, બરાબર. ત, થ નથી આપેલો. ત, થ, દ, ધ, ન આ જે દંત્ય વર્ણો છે એ દાંત અને જીભ વગર બોલાય નહીં. વાંચી શકાય છે નહીં ને. શા માટે? વિચારો, ચર્ચા કરો. કારણ શોધીને નોંધપોથીમાં તેની ચર્ચા કરો અને એના આધારે અહીં આપેલ કોષ્ટક સમજવા પ્રયાસ કરીએ. જોઈએ અહીંયા આગળ જે કોષ્ટક આપેલો છે એ જ આપેલો છે કે સ્વર અને વ્યંજન તમે કઈ મદદથી કયા મદદથી તમે બોલી શકો છો. આ ઘોષ, અઘોષ, ઘોષ, અઘોષ, ઘોષ ઉષ્માક્ષર, અઘોષ ઉષ્માક્ષર, આની બધી વ્યાખ્યાઓ તમારે માત્ર જાણ ખાતર છે. એ તમને અત્યારે લગભગ સમજાશે નહીં. પણ સ્વર અને વ્યંજન, સ્વર 13 છે, વ્યંજન 33 છે. સ્થાન આપ્યું છે કંઠ્ય, આપણા કંઠમાંથી બોલાય છે આ બધા વર્ણ. ત્યાર પછી તાલવ્ય. તાલવ્ય એટલે કે તાડવાને અડે છે, આપણી જીભ તાડવાને અડે છે અને આ બધા વર્ણ બોલાય છે. આ ઐ એક એવો વર્ણ છે, ઐ, જે કંઠ્ય અને તાલવ્યની મદદથી, કંઠ્ય એટલે કે આપણો જે ગળાનો ભાગ છે તે, અને તાળવાની મદદથી બોલાય છે. મૂર્ધન્ય, મૂર્ધા વ્યંજન એટલે મૂર્ધાથી આ બધા જ વર્ણો બોલાઈ શકીએ છે. સંસ્કૃતમાં આજે આપણે ક, ખ, ગ, અ, આ, ઈ કહીએ છીએ તેને વર્ણન કહીશું, બરાબર, વર્ણ કહીશું. મૂર્ધન્ય એટલે કે આપણા માથા ઉપર છેક ઉપરના ભાગમાં એક ધ્રુજારી ઉત્પન્ન થાય. આપણે બોલીએ છીએ ત્યારે તો નહીં ખબર પડતી. રૂ, રૂ, ટ, ઠ એટલે કે જે માથામાં મૂર્ધન્ય જેવી કંપારી ઉત્પન્ન થાય છે એ મૂર્ધન્ય વર્ણો છે. દંત્ય વર્ણ તો ત, થ, દ, ધ, ન. આપણે બોલીએ ને કે જીભ અને દાંત વગર બોલી ના શકાય. ત, થ, દ, ધ, ન આપણે નથી બોલી શકતા. ત્યાર પછી એ દંત્યમાં એક તમને આપ્યું છે રૂ. એ રૂ પણ એવો છે કે દંત્યની મદદથી બોલી શકાય છે. ઓષ્ઠ્ય વર્ણ એટલે કે 2 હોઠની મદદથી બોલી શકો છો અને હોઠની મદદ એમાં જોઈએ જ એવા વર્ણો છે. કયા છે? ઉ, ઉ, બરાબર. કંઠ્ય અને ઓષ્ઠ્ય બંનેની મદદથી બોલાય ઓ અને ઔ. પ, ફ, બ, ભ, મ. પપ્પા બોલો, ફોઈ બોલો, બા બોલો, ભાભી બોલો કે ભાઈ બોલો કે મમ્મી બોલો. આ બધા જ વર્ણો તમે હોઠ વગર બોલી શકતા નથી. વ એ દંતોષ્ઠ્ય લખ્યું છે. દંત્ય અને ઓષ્ઠ્ય એ બંને વર્ણોથી બોલાય છે. પરીક્ષામાં પૂછાય છે કે આમાંથી કયા વર્ણ કંઠ્ય છે, આમાંથી કયા વર્ણ તાલવ્ય છે, કયો વર્ણ ઓષ્ઠ્ય છે, કયો વર્ણ કંઠ્ય ઓષ્ઠ્ય છે. પરીક્ષામાં આ રીતે પૂછાય છે. માટે આ કોષ્ટક મોઢે કરવાનો રહેશે. ત્યાર પછી જોઈએ પેજ નંબર 44 ઉપર કે આ પાઠમાં ભાષા સત્તામાં આ પોઈન્ટમાં શું બતાવે છે. તો તમારા ધ્યાનમાં આવશે કે ચોક્કસ વર્ણોનું ઉચ્ચારણ કરવા મુખના આંતરિક અવયવોનો ઉપયોગ થાય છે. આપણે જોયું કે અંદરના અવયવોનો પણ ઉપયોગ થાય છે. દરેક વર્ણના ઉચ્ચારણ સ્થાન અલગ અલગ છે. આ ઉચ્ચારણ સ્થાનો, સ્વરો, વ્યંજનો વગેરે આ કોઠામાં આપવામાં આવેલ છે. આ કોઠાનો અભ્યાસ કરતાં જણાશે કે કયા મૂળાક્ષરોનું ઉચ્ચારણ કરવા મુખના મુખ્ય કયા અવયવની જરૂર પડે છે, જે આપણે સમજ્યા. આ કોષ્ટકનો અભ્યાસ કરતાં ધ્યાનમાં આવે છે કે 33 જેટલા વ્યંજનો અને 13 જેટલા સ્વરોનો સમાવેશ થયેલો છે. સંસ્કૃત ભાષામાં આ ઉપરાંતના સ્વરો અને વ્યંજનો સમાવિષ્ટ હતા. આપણે જોયું આગળ કોઠામાં.
પરંતુ પ્રશિષ્ટ સંસ્કૃત ભાષામાં અહીં દર્શાવેલા વર્ણોનો વિશેષ ઉપયોગ થાય છે. પ્રવૃત્તિ આપી છે. કંઠ્ય ઉચ્ચારણ સારના મૂળાક્ષરો લખો, તેના સ્વરો અને વ્યંજનો જુદા પાડો. જેમ કે આ પ્રવૃત્તિ કઈ રીતે કરી શકાય, ખાલી સમજ માટે, આપણે લખતા નથી. તો કે ભાઈ કંઠ્ય વર્ણ જે એ કંઠ્યમાં સ્વર જુદા પાડો અને વ્યંજન જુદા પાડો. કેટલા વર્ણો છે તે લખો. એ પ્રમાણે અહીંયા આગળ પ્રવૃત્તિ આપી છે. સ્વાધ્યાય શું આપ્યું છે? તો સુવાચ્ય અક્ષરે એને બોલો અને લખો, ઉચ્ચારણ સ્થાન લખો. અને રાકેશ ક્રીડતી વિપુલ પુસ્તકેન પાઠયતી. એટલે દરેક વર્ણ જે વાંચીએ છીએ, રા વાંચ્યો, કે વાંચ્યો, સ વાંચ્યો, એ આપણને ખ્યાલ હોવો જોઈએ કે ક વર્ણ છે કંઠ્ય છે, સ વર્ણ છે કયો વર્ણ છે, ક વર્ણ છે, ડ વર્ણ છે, ત વર્ણ છે કયા વર્ણ છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ પેજ નંબર 45 ઉપરનું જે મુખ્ય વ્યાકરણ છે એ ભાષા સત્તાનું આપણે બીજી વિડીયોમાં આગળ જોઈશું. થેન્ક યુ.